મગ પુલાવ બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરીને એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1/2 કપ જેટલા સમારેલા કાંદા ઉમેરીશું. કાંદાને એકાદ મિનિટ સુધી સાંતળ્યા બાદ તેમાં 1/2 કપ જેટલી સમારેલી કોબીજ ઉમેરી દઈશું. ફરીથી એકાદ મિનિટ સુધી કાંદા અને કોબીજને સાંતળ્યા બાદ 1/4 કપ જેટલું ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું અને 1 ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ત્યારબાદ 1/2 ટેબલસ્પૂન જેટલી શેઝવાન ચટણી ઉમેરીશું. અહીંયા શેઝવાન ચટણી ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો પણ તમે કરી શકો છો. બધા મસાલા સારી રીતે મિક્સ કરી દીધા બાદ તેમાં 1/2 કપ જેટલા બાફેલા મગ ઉમેરીશું. મગને સારી રીતે મિક્સ કર્યા બાદ તેમાં બાફેલા ચોખા ઉમેરી દઈશું. મગ અને ચોખાને બરાબર મિક્સ કર્યા પછી 2 મિનિટ સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને મગ પુલાવને ચડવા દઈશું. બે મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરીને ગરમા ગરમ મગ પુલાવને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મગ પુલાવને સર્વિંગ બાઉલમાં કાઢીને દહીં સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવી રેસીપી મગ પુલાવ.